મમ્મી આજે જમવામાં શું બનાવું? કુકર પુલાવ બનાવી નાખ. તો જો ફ્રેન્ડ, હવે ડુંગળી બટેકા અને વટાણા લઈ લીધા છે, ટમેટાં પણ અંદર સુધારી લીધા છે અને ચોખાને પણ ધોઈ લીધા છે અને હવે કુકર પુલાવ કુકરમાં બનાવશે. ફ્રેન્ડ, અહીંયા આપણે ઘી લીધેલું છે. ફ્રેન્ડ, આપણે એક મરચું પણ સુધારીને લઈ લઈશું. તેમાં લીમડાના પત્તા પણ એડ કરી દઈશું. જીરું નાખીશું. હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી બટેકા બધી જે ઝીણી ઝીણી સુધારેલી છે તે એડ કરી દઈશું. લાલ મરચું નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું, 1/2 ટીસ્પૂન. ગરમ મસાલો ઘરનો જ બનાવેલો છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ત્યારબાદ તેમાં આપણે દહીં એડ કરીશું. બે થી 3 ચમચી દહીં એડ કરી દઈશું અને હવે સરસ બધું મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણું વેજીટેબલ અંદર આવી રીતે સોટે થવું જોઈએ. ત્યારબાદ તેમાં આપણે ભાત નાખી દઈશું અને હવે બધું પાછું ચલાવી લેશું. આવી રીતે બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ભાતના પ્રમાણમાં પાણી એડ કરીશું. 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે કુકરની 3 વિસલ વગાડી લેશું. તો ફ્રેન્ડ, જો આપણો સરસ મજાનો પુલાવ રેડી થઈ ગયો છે. હવે આને આપણે જમી લઈશું. તો ચલો જમવા. તો ફ્રેન્ડ, ચલો જમવા. મેગી છે, લીમકા છે અને પુલાવ. તો ચલો જમવા.